વણવાની ઝંઝટ વગર દિવાળી માટે મિનિટોમાં તૈયાર થતો નવો નાસ્તો લઈને આવી છું, જેને ખાધા પછી મહેમાનો તમારા વાહ કરતા નહીં થાકે, ખાતરી સાથે કહું છું. તો એકદમ યુનિક રેસીપી છે, એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને એટલી ખસ્તા બને છે કે ઘરમાં કોઈ વડીલ હશે કે નાના બાળકો પણ હશે ને, એ પણ આને ખાઈ શકે છે. તમે અહીંયા એનું ટેક્સચર જોઈ શકો છો, જોતાં જ મોંમાં મૂકવાનું મન થઈ જાય એવું ખસ્તા આ નવી વાનગી આપણી છે. તો જેને બનાવવા માટે આપણે એક બાઉલની અંદર 1 કપ જેટલો મેંદો લઈશું. અહીં મેંદાની જગ્યાએ તમે ઘઉંનો પણ ઉપયોગ કરી શકો છો, પણ એકદમ બજાર જેવો ટેસ્ટ આપવા માટે આપણે મેંદાનો ઉપયોગ કર્યો છે. હવે મેંદામાં આપણે બેઝિક મસાલા નાખી દઈશું. તો સ્વાદ અનુસાર મીઠું નાખ્યું છે, સાથે આપણે 1/2 ટીસ્પૂન જેટલું આખું જીરું નાખીશું અને આની અંદર 1 ટીસ્પૂન જેટલા અધકચરા ખાંડેલા મરીને નાખીશું. તો મરી અને જીરાનો ફ્લેવર ખૂબ જ સરસ લાગે છે. સાથે 2 થી 3 ચપટી જેટલી હિંગ નાખી છે. હવે મોણ માટે આપણે અહીં ઘીનો ઉપયોગ કરવાનો છે. તો તેલનો ઉપયોગ ના કરતા જો ઘીનો ઉપયોગ કરીએ છીએ તો એ વાનગી છે વધારે ખસ્તા બને છે, ક્રિસ્પી બને છે અને મોટાઓ પણ આરામથી ખાઈ શકે છે. તો અત્યારે આપણે 3 ટેબલસ્પૂન જેટલું મોણ નાખ્યું છે. મિક્સ કરી લઈશું. જરૂરિયાત પડશે તો આગળ આપણે નાખીશું. તો આવી રીતે સારી રીતે મિક્સ કરીને પહેલાં જોઈ લેવાનું કે મુઠ્ઠી પડે છે કે નહીં. જો મુઠ્ઠી ન પડે તો આપણે આની અંદર પ્લસમાં બીજું ઘી એડ કરીશું. તો અત્યારે મુઠ્ઠી નથી પડતી તો હું ફરી પાછું 1 ટેબલસ્પૂન જેટલું વિઘાડ્યા વગરનું મેં ઘી લીધું છે, એટલે કે પીગાડ્યા વગરનું ઘી હું નાખી રહી છું. 1 ટેબલસ્પૂન નાખીને હવે આપણે મિક્સ કરીશું. તો અત્યારે હવે આ માપ મને પ્રોપર લાગે છે. તો 1 કપની સામે આપણે 4 ટેબલસ્પૂન જેટલું ઘી લીધું છે. હવે આની અંદર થોડું પાણી નાખીને આપણે મીડિયમ કઠણ એવો ડો બાંધવાનો છે. તો પૂરીનો ન હોય અને રોટલીનો ન હોય તેવો આપણે લોટ બાંધવાનો છે. જો એકદમ ઢીલો હશે તો પોચી થશે ને એકદમ કઠણ હશે તો એ મોટા વડીલો નહીં ખાઈ શકે, એમને પેઢામાં વાગશે. તો અહીં આવી રીતનો આપણે મીડિયમ સોફ્ટ ડો તૈયાર કરવાનો છે. હવે આને ઢાંકીને રેસ્ટ માટે મૂકી દઈશું 15 મિનિટ સુધી. ત્યાં સુધી આપણે એક બીજું બાઉલ લઈ લઈશું. એની અંદર આપણે 1 કપ જેટલો ચણાનો લોટ નાખીશું. હવે આની અંદર પણ આપણે બેઝિક મસાલા કરી લઈશું. તો 1/2 ટીસ્પૂન જેટલી હિંગ નાખી છે. ચણાનો લોટ છે એટલે હિંગનું પ્રમાણ થોડુંક વધારે લીધું છે. 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન જેટલું કશ્મીર લાલ મરચું પાવડર, 1/4 ટીસ્પૂન જેટલી હળદર પાવડર. હવે આની અંદર સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું અને અહીંયા આદુ મરચાંની એક પેસ્ટ બનાવી લઈશું. તો 1 તીખું મરચું આટલો નાનો ટુકડો આપણે આદુનો લીધો છે, જેને આપણે પેસ્ટ બનાવી નાખી છે અને એનો ઉપયોગ કરીશું. તો આનાથી ફ્લેવર ખૂબ જ ઇન્હાન્સ થઈને આવે છે. સાથે બેસન છે એટલે અજમો લીધો છે 1/2 ટીસ્પૂન જેટલો, જેને હાથોની મદદથી ક્રશ કરીને નાખીશું. સાથે 1 ટેબલસ્પૂન જેટલા તલ નાખીશું અને આનો ફ્લેવર વધારવા માટે 1/4 કપ જેટલી કસૂરી મેથી નાખીશું, થોડી ક્રશ કરીને. તો વધારે જ લેવાની છે. ખટાશ માટે 1 ટીસ્પૂન જેટલો આમચૂર પાવડર અને ગળપણ માટે 1 ટેબલસ્પૂન જેટલો ખાંડનો પાવડર નાખ્યો છે. તો અંદરનું સ્ટફિંગ છે એ ચટપટું તૈયાર થાય છે. હવે ગળપણ વધારે પસંદ હોય તો 1/2 ટેબલસ્પૂન જેટલી ખાંડ નાખવાની. હવે મોણ માટે આપણે અહીં ઘીનો જ ઉપયોગ કરીશું. તો 4 ટેબલસ્પૂન જેટલું ઘી આપણે નાખ્યું છે અને આનામાં સુગંધ સારી આવે એ માટે કરીને 1/2 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો નાખીશું. તો કોઈ પણ બ્રાન્ડનો તમે નાખી શકો છો. હવે સારી રીતે બધું મિક્સ કરી લેશું, જેથી મસાલાઓ એકબીજામાં સારી રીતે ભળી જાય. અને બેસન લીધું છે એટલે આનામાં પાણીની ખૂબ જ ઓછી જરૂરિયાત પડશે, એટલે પાણી સાચવીને નાખવાનું. ચમચી કરીને પણ નાખી શકો. એક ભેગું ન નાખી દેવું, નહીં તો ઢીલું થઈ જશે. તો આને પણ આપણે મીડિયમ કઠણ લોટ તૈયાર કરીશું. એકદમ ઢીલો નથી કરવાનો. અહીં તમે જોઈ શકો છો મુઠ્ઠી પર તો મોણ આવી ગયું છે. તો હવે આની અંદર આપણે થોડું કરીને પાણી નાખીશું અને આવી રીતે આપણે લોટ ગૂંથવાનો છે. તો થોડું કરીને જ નાખવાનું છે. તો અહીં આપણા લોટ ગૂંથાઈ ગયો છે. આને પણ આપણે 15 મિનિટ સુધી ઢાંકીને મૂકી દઈશું. તો બંને લોટને 15 થી 20 મિનિટ સુધી રેસ્ટ આપવો જરૂરી છે. તો અહીં 20 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે લોટ ઉપર આવી રીતના સફેદ સ્પોટ આવી ગયા છે. દેટ મીન્સ કે લોટ આપણો સરસ સેટ થઈ ગયો છે. તો હવે એકવાર સારી રીતે આપણે એને કૂણવી લેશું. તો સારી રીતે મસળી લેવાનો છે અને ત્યારબાદ એના 2 ભાગ કરી લેશું. અને સેમ રીતે અહીં બેસનનો લોટ છે એ પણ સરસ રીતે સેટ થઈ ગયો છે. તો એને પણ એકવાર સારી રીતે મસળી લેશું. અહીં સારી રીતે મસળવું ખૂબ જ જરૂરી છે. એના પર આપણે 2 ભાગ કરી લેવાના છે. હવે આનામાંથી આપણે મોટી રોટલી વણીશું. તો અહીં આપણે એક પૂરી વણવાની જરૂર નથી અને આ પૂરી એટલી ટેસ્ટી લાગે છે કે વાત જ શું કહું. એક પૂરી આપણે વણવાની જરૂર નહીં પડે. આપણે એક જ મોટી રોટલીમાંથી તૈયાર કરી લઈશું. તો અહીં એક લુઆને ફરી પાછું સાથે મસળી લેવું, કારણ કે હવાના કોન્ટેક્ટમાં આવતા થોડુંક ડ્રાય થઈ જાય છે. તો અહીં ઘઉંના લોટમાં થોડુંક રગદોડી લેશું ને આ રીતની મોટી રોટલી વણી લેશું. તો અહીં આ રોટલી બહુ પાતળી પણ ન હોવી જોઈએ અને જાડી પણ ન હોવી જોઈએ. તમે જોઈ શકો છો આવી રીતે મીડિયમ થિકનેસની હોવી જોઈએ.
અને આરપાર મારી આંગળીઓ પણ દેખાઈ રહી છે. તો આવી જ રીતે આપણે બેસનની પણ રોટલી વણી લેશું. તો બંને રોટલીઓની સાઇઝ સરખી હોવી જોઈએ અને આ બંને રોટલીઓને એકબીજાની ઉપર રાખી દઈશું. તો મેંદાની રોટલી છે નીચે આવશે ને બેસનની રોટલી ઉપર આવશે. હવે આવી રીતે આપણે કઠણ ટાઈટ રોલ વાળવાનો છે. તો બિલકુલ પણ ગેપ ન રહે એ રીતે આપણે અહીંયા રોલ વાળી દઈશું. તો એક રોલમાંથી આટલું તૈયાર થશે. હવે રોલ છૂટો ન પડે ને એટલે કિનારી આપણે પાણી લગાડવાનું છે, જેથી તળતી વખતે એકે પૂરી છૂટી ન પડે. અને નીચેની જે લેયર છે એનામાં પણ આપણે થોડુંક પાણી લગાડી નાખશું, એટલે મેંદાવાળી જે પૂરી છે એ બેસનના પૂરીમાં જ સ્ટીક થઈ રહે. હવે થોડીક આવી રીતે આપણે એને વણી લેશું એટલે થોડુંક પોળું થઈ જશે. અહીં તમને જેટલી થિકનેસ પસંદ હોય એ પ્રમાણે રોલને વાળવાનો. હવે સાઈડનો ભાગ કાપી લેશું. એને જવા નથી દેવાનું, કારણ કે એનામાંથી પણ સરસ પૂરી તૈયાર થશે. ફક્ત આગળ આપણે જોશું તો લેયરિંગ ખૂબ જ સરસ દેખાશે. તો 1-1 ઇંચના ગેપ ઉપર આપણે આમાં કાપા પાડી લેશું અને આ રીતે એક જ વારમાંથી આટલી બધી પૂરી તૈયાર થઈ જાય છે. તમે આને પૂરી પણ કહી શકો છો અને મઠરી પણ કહી શકો છો. અને આવું ફરસાણ તમે ક્યાંય પણ દુકાનમાં પણ નહીં જોયું હોય, જોઈ શકો છો. હવે હથેળીની મદદથી આવી રીતે પ્રેસ કરશો ને એટલે આવી રીતે પૂરી તૈયાર થઈ જશે. આ બહુ જાડી પણ નથી ને બહુ પાતળી પણ નથી. તો જેવી ફરસી પૂરીની થિકનેસ હોય છે એ થિકનેસની તૈયાર થાય છે. તો અહીં તમારે કેટલી થિકનેસ રાખવી છે એ તમારા ઉપર છે. તમને જાડી ઝીણી જેવી પસંદ હોય એ રીતે કરી શકો છો. જો ઝીણી બહુ પસંદ હોય તો તમે આને વણી શકો છો. તો વણશો તો આ રીતનું અંદર ચકરીનું લેયરિંગ નહીં દેખાય. તો એક જ ફેરામાંથી આટલી બધી આપણી તૈયાર થઈ છે અને દેખાતા જ કલર એટલો સરસ આવ્યો છે કે મોંમાં મૂકવાનું મન થઈ જાય. આવી રીતે બીજા બેચની પણ મેં પૂરીઓ વણી લીધી છે. તેલ ગરમ કરી લીધું છે. તો તેલ આ રીતનું હોવું જોઈએ અને તળતી વખતે ગેસની ફ્લેમને મીડિયમ રાખવાની છે. એક વારમાં જેટલી આવે એટલી પૂરી નાખી દેવાની છે અને થોડુંક તળાઈ જાય ત્યારબાદ પલટાવી દઈશું આપણે. તો અહીં બદામી રંગ આવે ત્યાં સુધી આપણે તળવાની છે. તો આ રીતે મેં બંને સાઈડ બદામી રંગ આવે ત્યાં સુધી તળી લીધી છે. જોઈ શકો છો કેટલી સરસ તૈયાર થઈ છે. અને આને તમે મહિના દિવસ સુધી સ્ટોર કરીને રાખી શકો છો. સાચું કહો ને તો જ્યારે ઘરે નાસ્તો બનાવ્યો તો 3 થી 4 દિવસમાં ડબ્બા ખાલી થઈ ગયા હોય છે. દિવાળીની નાસ્તાઓની શરૂઆત થઈ ગઈ છે. તો મારી ચેનલ ઉપર આવી અવનવી 4 વાનગીઓની નવી રીત મેં અપલોડ કરેલી છે. તો એકવાર આ રીતે જરૂરથી તમે બનાવી જોજો. તમને કંઈક નવું જ જાણવા મળશે. તો આજની અમારી મહેનત તમને કોઈ પણ કારણસર ગમી હોય અથવા વિડીયો કોઈ પણ કારણસર હેલ્પફુલ રહ્યો હોય તો પ્લીઝ મને સપોર્ટ કરજો. અહીં તમે જોઈ શકો છો કે આ રીતે મેં અહીં બધી પૂરીઓ તળી લીધી છે. અને તમે મઠરી પણ કહી શકો છો, મેથી મઠરી. કંઈ પણ નવું શીખ્યા હો તો પ્લીઝ મને સપોર્ટ કરજો. તમારા સપોર્ટની ખૂબ જ જરૂર છે. મને સપોર્ટ કરવા માટે તમારા વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. બાજુમાં આપેલી બેલ બટન જરૂરથી દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. તમે જોઈ શકો છો મારા ફેસ ઉપરની ખુશી. તમારા માટે જ્યારે નવો કન્ટેન્ટ લાવું તો મને ખૂબ જ આનંદ થાય છે અને એક સેટિસ્ફેક્શન મળે છે કે હા હું કંઈક કરી શકી. તો આ એકદમ ખસ્તા મઠરી છે, આપણી પૂરી છે, ફરસી પૂરી પણ કહી શકાય. જોઈ શકો છો એકદમ બુરું થઈ જાય એવી તૈયાર થઈ છે. તો ચાલો ફરી મળીશ નવા જ વિડીયો સાથે, નવી જ રેસિપી સાથે. ત્યાં સુધી આવજો. બાય, ટેક કેર. થેન્ક્સ ફોર વોચિંગ.